Okay, we are live now. ચાલો, સોરી બધાનો. થોડો ટાઈમ લીધો મેં. ફર્સ્ટ ટાઈમ મારે બધું સેટઅપ કરવાનું હતું. ટાઈમ થોડો ઓછો હતો. તો તમારી ધૈર્ય બદલ તમારો થેન્ક યુ. ઓકે, આપણે સ્ટાર્ટ કરીશું. I guess there are some challenges. 101. ઓકે, તો જ્યાં સુધી પીસી ચાલુ થાય ત્યાં સુધી હું શોર્ટમાં ઇન્ટ્રોડક્શન આપીશ અને આપણે ક્લાસની શરૂઆત કરીશું. જે જૂના છે એ બધાને ખ્યાલ છે કે આપણો ક્લાસ કેવી રીતે રન થાય છે, બરાબર. તો સૌ પ્રથમ રાધા ગોવિંદાની કૃપાથી અને પૂજ્ય નામનિષ્ઠા પ્રભુના ગાઈડન્સ હેઠળ આપણે 18 ડેઝના ક્લાસીસ ચલાવીએ છીએ આપણે, કે જે લેવલ 1 ના નામે આપણે જાણીતું હોય છે. એકચ્યુઅલી આપણે લેવલ 1, 2, 3, 4, 5 અને એના પણ આગળ કોર્સીસ આપણને ઓફર થઈ રહ્યા છે. બધા ફ્રી હોય છે આપણા, બરાબર, ક્લાસીસ. તો અત્યારે આપણે ભેગા થયા છે 18 દિવસમાં ગીતા શીખો લેવલ 1 ના ક્લાસમાં, બરાબર. ઓકે, બીજું ડિવાઇસ પણ રેડી છે. તો હોસ્ટ, યસ. ઓકે ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણે. તો મારું ઇન્ટ્રોડક્શન આપું. મારું કર્મી નેમ છે જિગ્નેશ દરબાર, અને લાસ્ટ વીકમાં અમે શ્રીધામ માયાપુરની યાત્રામાં ગયા હતા. તો ત્યાં મને ગુરુ કૃપાની મરસીથી નામ મળ્યું છે આધ્યાત્મિક જીવેશ્વર કૃષ્ણચંદ્ર દાસ. તો હોપ કે તમે બધા 3 દિવસ સુધી મને સાંભળશો, અને ખાલી નહીં સાંભળો પણ તમારા પણ અભિપ્રાયો, તમારા પણ ઓપિનિયન આપીને આપણા ક્લાસને મોર ને મોર, વધુમાં વધુ ઇન્ટરેક્ટિવ બનાવવાનો પ્રયત્ન કરશો, બરાબર. તો એ સાથે આપણે ક્લાસની શરૂઆત કરીએ. ઓકે, સ્ક્રીન દેખાય છે મારી બધાને? પૂછતો રહીશ. હા હું હા હું સ્ટ્રગલિંગ ડિવોટી છું. સૌથી પહેલા હું સ્ટ્રગલિંગ ડિવોટી છું, તો બધાને પૂછતો રહીશ. તમારા બધાની પણ હેલ્પ જોઈશે મારે ક્લાસ લેવામાં. તો માઇક બને એટલું બધા મ્યુટ રાખતા હોય છે, પણ હું કહીશ કે અનમ્યુટ રાખજો, અનલેસ તમારા બેકગ્રાઉન્ડમાં નોઈઝ ના હોય, બરાબર. તો તમે બોલતા રહેજો અને હું પણ પૂછતો રહીશ. તો આપણે સાથે સાથે શીખીશું 18 ડેઝનો કોર્સ, બરાબર. તો સ્ક્રીન પર તમને દેખાય છે શ્રી શ્રી દાદા ગોવિંદજી ના ડીટીસ. તો આપણે એમને પ્રણામ કરીને એમના આશીર્વાદ સાથે આપણે 18 ડેઝનો કોર્સ ચાલુ કરીએ, બરાબર. તમને જે પણ તમે જોયું હશે કે કઈ જગ્યાએ, મતલબ ફેસબુકમાં કે તમારા ફ્રેન્ડ થ્રુ કે ગમે ત્યાં, તેમાં લખ્યું હશે કે 18 દિવસમાં 18 અધ્યાય શીખો. એવી રીતનો આપણે પ્રચાર કરતા હોઈએ જનરલી. એક દિવસનો 1 કલાક, બરાબર. તો પહેલો દિવસ જરાક લાંબો હોય છે, કેમ કે એમાં ઓરિએન્ટેશન ક્લાસ હોય છે. તો ઓરિએન્ટેશન ક્લાસમાં કેવું કે બેકગ્રાઉન્ડ થોડોક આપણે ક્લિયર કરવું પડે છે, કે આપણે ક્યાંથી શીખીએ છીએ, કે કઈ જગ્યાએથી શીખીએ છીએ ક્લાસ. મતલબ એમના બેકગ્રાઉન્ડની ટીમમાં કોણ હોય છે. ખાલી આપણે કૃષ્ણ ભગવાન, અર્જુન, ધૃતરાષ્ટ્ર એના સંવાદો નથી જોઈતા. આપણે થોડુંક બેકગ્રાઉન્ડ પણ ક્લિયર કરીએ છીએ. કે માની લો કે તમે કોઈ પણ સ્કૂલમાં એન્ટ્રી હો, એનું પાછલા વર્ષનું રિઝલ્ટ કેટલું છે, કે એના ટીચર્સ કેવા છે, એની કોચિંગ સ્ટાફ કેવો છે, એ બધાને આપણે જોતા હોઈએ છીએ, બરાબર. તો વધારે સમય નહીં લઈએ, પણ હું મારાથી બને એટલું કન્સાઇઝ વર્ઝન તમને આપવાનો પ્રયાસ કરીશ, બરાબર. તો આપણી વચ્ચે ઘણા સિનિયર ડીઓટી પણ છે. અમરીશનાથ કૃષ્ણદાસ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ, વેલકમ. હિરલ પાઠક માતાજી, હરે કૃષ્ણ, વેલકમ માતાજી. તો સ્ટાર્ટ કરીએ. ઓરિએન્ટેશન ડે જે છે એ આપણે થોડુંક, હું ફાસ્ટ ફોરવર્ડમાં લઈશ, કે તમને પણ બોરિંગ ના લાગે, અને જેટલું જલ્દી થઈ શકે એટલું આપણે મેઇન કન્ટેન્ટ પર આવી જઈએ, બરાબર. તો સ્ટાર્ટ કરીએ રાધા ગોવિંદજીના આપણે આશીર્વાદ લઈને. તો ફર્સ્ટ ડે જે હોય છે ને તમારો, અભિગમ દિવસ કહેવાય, કે ઓરિએન્ટેશન ડે, કે 18 દિવસમાં ગીતા સમજવાની છે આપણે, બરાબર.
તો મેઇન સ્ટેપ છે કે અભ્યાસક્રમ કેવી રીતે હોય. જે જૂના હોય એમને થોડુંક બોરિંગ લાગી શકે છે, પણ જૂના હોય એમની સાથે એટલું અમે એક્સપેક્ટ કરીએ છીએ કે થોડુંક કોઓપરેટ કરજો, કે જે નવા હોય એમને એકદમ ડાયરેક્ટ સર્વ થાય એવું ના થાય એના માટે. તો મેઇન તો પહેલો અભ્યાસક્રમનો પરિચય છે કેવી રીતે મળશે, કે ગંભીર અભ્યાસક્રમ માટે પુસ્તક. તો તમે આ કયા પુસ્તક, કયા બુકના આધારે તમે આ ક્લાસ લઈ રહ્યા છો. એ વોટ્સઅપના નિયમો શું હોય છે, આચાર સંહિતા, કે ગમે તેમ આવીને કંઈ પણ આપણે સિરિયસ સ્ટડી કરીએ તો નિયમો હોવા જરૂરી છે, બરાબર. ટીચર અને એડમિનનો પરિચય, જૂના પાર્ટિસિપન્ટના અનુભવ, ઝૂમ ક્લાસના નિયમો, પ્રશ્નો, કે હેલ્પ લેવાની, ડોનેશન અને સ્પામની ચેતવણી, વેબસાઇટ, યુટ્યુબ ચેનલ વગેરેમાં, ફેસબુકમાં 7 daysમાં કેવી રીતે તમારે રજીસ્ટ્રેશન કરવાનું એની નોંધણી શીખવાડવામાં આવશે. 10મું એક સંકલ્પ છે, અને છેલ્લે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, બરાબર. આવા કઈ નવા વર્ડ્સ લાગે, ફેન્સી વર્ડ્સ લાગે તો કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે બધા સાથે મળીને આને ક્રેક કરીશું, બરાબર. તો અભ્યાસક્રમનો પરિચય તો મેં ઓલરેડી શોર્ટમાં આપી દીધો કે 18 દિવસમાં આપણે 1-1 કલાક શીખવાનો ટ્રાય કરીશું, બરાબર. તો સેકન્ડ છે ગંભીર અભ્યાસક્રમ માટે પુસ્તક. પુસ્તક કયું? તો પુસ્તક તો જે છે આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. લેવલ 1માં ખાલી એક જ પુસ્તક આપણે ફોલો કરતા હોય છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, શિવ પ્રભુપાદ, બરાબર. દેખાડું તમને, દેખાય છે ને? હા, બરાબર. ક્યાંથી લેવાનું? સોફ્ટ કોપી આપણા માટે ફ્રી હોય છે. સોફ્ટ કોપી એટલે પીડીએફ તમે જે કહો એ હિન્દી અને ઇંગ્લિશમાં અવેલેબલ હોય છે, ગુજરાતીમાં નથી. તો તમારે હિન્દી અને ઇંગ્લિશમાં જોઈએ તો તમને મળી રહેશે એની લિંક. એના સિવાય તમારે હાર્ડ કોપી પરચેસ કરવી તો એની લિંક પણ મળી રહેશે. વોટ્સઅપના નિયમો, તો વોટ્સઅપમાં હવે તો કોમ્યુનિટી ફીચર્સ આવી ગયું છે, તો એકબીજાના નંબર સ્વેપ કરવાની ને એવી કોઈ ટેન્શન નથી. પણ તો પણ આપણે ભવિષ્યમાં પણ આપણે સાથે રહીશું લેવલ 1, 2, 3, 4. તો એ બધા બેઝિક નિયમો છે કે સ્કૂલમાં જે બચ્ચાઓને શીખવાડે ને એવી રીતે. આપણે બધા તો એડલ્ટ છીએ અને બહુ સારી રીતે વેલ એજ્યુકેટેડ ઘરમાંથી આવીએ છીએ, તો કહેવાની જરૂર નથી. પણ ફોર્માલિટીઝ માટે હોય છે કે કોઈના નંબર પર આપણે અંદર અંદર કોઈનો કોન્ટેક્ટ કરવાનો નથી હોતો, બરાબર. ટીચર અને એડમિનનો પરિચય, તો ટીચરમાં તો મેં મારો પરિચય આપ્યો. પાછળથી જે પણ ઘણા આવ્યા એમને ફરીથી એક વખત શોર્ટમાં કહી દઉં. મારું નામ જીવેશ્વર કૃષ્ણચંદ્ર દાસ છે અને મારું કર્મી નામ જિગ્નેશ દરબાર છે. બાય પ્રોફેશન હું મેકેનિકલ એન્જિનિયર છું અને સુરતથી બિલોંગ કરું છું. અને ઇસ્કોન મેંગલુરુ સાથે હું છેલ્લા 2-1 વર્ષથી એસોસિએટેડ છું, બરાબર. ઓકે, તો એડમિનના પરિચયમાં આપણી વચ્ચે ઝંખના બારોટ માતાજી છે. એ તમને થ્રુ આઉટ ધ 18 days તમને લેવલ 2માં કેવી રીતે જવાનું અને લેવલ 1ની ક્વિઝમાં કેવી રીતે આપવાની, કે ક્વિઝ શું હોય છે, કે કેમ જરૂરી છે, એનો પરિચય તમને 18 દિવસમાં કન્ટિન્યુઅસ આપતા રહેશે. પણ અત્યારે એમને શોર્ટ પરિચય લઈ લઈએ. ઝંખના માતાજી, ઓવર ટુ યુ. મારું નામ ઝંખના માતાજી છે. મેં લગભગ 2022માં જોઈન કર્યું હતું. લેવલ 1માં ક્વિઝ આપીને અને પછી હું લેવલ 2માં ગઈ હતી. લેવલ 1માં ક્વિઝ આપવી એટલે તમને એક પ્રમાણપત્ર મળે છે, પણ લેવલ 1માં જે ક્વિઝ આપો છો એટલી બધી ઈઝી હોય છે કે તમારે ઓપ્શન સિલેક્ટ કરવાના હોય છે અને જેથી કરીને લેવલ 2માં જઈ શકો છો. લેવલ 1માં તમને અમુક જ શ્લોક સમજાવવામાં આવે છે અને લેવલ 2માં 700 શ્લોકોની સમજૂતી આપવામાં આવે છે, જેથી કરીને આપણને ખબર પડે છે કે કઈ રીતે આપણે આગળ વધવું અને કઈ રીતે એક જ્ઞાન પ્રાપ્ત કરવું. અને પછી લેવલ 3માં એ પણ લેવલ 2ની સમજૂતી લઈને અને પછી લેવલ 2ની ક્વિઝ આપવાની હોય છે. એમાં એટલી બધી એ પણ હાર્ડ નથી હોતી. એ આપણે આપણી જાતે લખવાની હોય છે, પણ હાર્ડ નથી હોતી. અને એ આપણે લેવલ 3માં આપણે જઈ શકીએ છીએ એમાં. અને લેવલ 3નું લઈને આપણે લેવલ 3માં જઈ શકીએ છીએ. બાકી તો અત્યારે હાલ તો હું લેવલ 2માં છું, આ લેવલ 3માં છું. અને
લેવલ 3 ની ક્વિઝ હજી તો મેં આપી નથી પ્રભુજી. બસ અત્યારે તો આટલું. ઓકે માતાજી, થેન્ક યુ ફોર ઇન્ફોર્મેશન. તો ઝંખના માતાજી આપણા સાથે ખાસા ટાઈમથી કનેક્ટેડ છે, અને સવારની બેચમાં અને અત્યારની પણ 4 PM ની બેચમાં, આ વખતે 2 બેચમાં સેવા આપી રહ્યા છે, અવિરતપણે સેવા આપી રહ્યા છે. બરાબર. તો થેન્ક યુ માતાજી તમારો. તો આપણે જૂના પાર્ટિસિપન્ટનો અનુભવ, એક પાર્ટિસિપન્ટનો અનુભવ લઈશું, વધારે ટાઈમ ના લેતા. અમરીશનાથ કૃષ્ણદાસ પ્રભુ, તમે 1-2 મિનિટમાં તમે વર્ણવી શકશો કે તમે આ બેચમાં જોડાઈને શું તમારી લાઈફમાં ચેન્જ આવ્યો, તો નવા પાર્ટિસિપન્ટને પણ ફાયદો થાય એના માટે. હરે કૃષ્ણ પ્રભુજી. હું જુલાઈ 22થી જોઈન થયેલો હતો. 26મી બેચથી અત્યારે મારી 42મી બેચ, એટલે લગભગ 16 બેચ મારી પૂરી થઈ છે. હું સવારથી જોઈન થઉં છું, લગભગ મંગળા આરતીથી ચાલુ થઉં છું, તે છેલ્લી 8 વાગ્યાથી, અથવા તો ક્લાસ 2નો બેચ ચાલુ હતો રાત્રે 10 વાગ્યા સુધી. એટલે લગભગ મારા 12 કલાક આની અંદર જ જાય છે. અને હું રિટાયરમેન્ટ છું, એટલે મને સારો એવો લાભ મળે છે, કારણ કે ટાઈમ ઘણો મળી રહે છે. આની અંદર જોઈન થવાથી મને ઘણું એવું નોલેજ મળ્યું, અને આધ્યાત્મિક જીવન મારું કઈ રીતે જીવવું એની મને ખરેખર જે ભગવદ્ ગીતાના આપણા ઇસ્કોનથી ચાલી રહેલા ક્લાસ, એમાં બહુ જ નોલેજ મળે છે. હરેક પ્રકારનું નોલેજ મળે છે. એવું નથી કે એક જ ટાઈપનું આધ્યાત્મિક ટાઈપનું, પણ એની અંદર જેમ જેમ આપણે આગળ જોઈશું ને એ જાણવા મળશે તમને કે કઈ રીતે અંદર કયા કયા જે શ્લોકો છે એની અંદર શું શું બધું સમાયેલું છે, બધું જ આવશે અંદર. એટલે બધાને વિનંતી છે કે બધા ક્લાસ જોઈન કરો, અને બીજા પણ ડિવોટીને તમે જોઈન કરાવો, એ મારી ઈચ્છા છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ પ્રભુજી. અમરેશનાથ કૃષ્ણદાસ પ્રભુજી પણ આપણી સાથે ઘણા ટાઈમથી જોઈન છે, બહુ સિનિયર ડિવોટી છે, અને એમની ડિવોશન પણ બહુ સરસ છે, આપણના માટે પ્રેરણાદાયક છે. ઓકે, તો પછી ઝૂમ ક્લાસના નિયમોમાં હું તમને વધારે ઓવરઓલ વ્યૂ આપું તો વિડીયો ઓન રાખો તો બહુ સારું છે. તમારી પાછળ કઈ ડિસ્ટ્રેક્શન હોય તો બંધ પણ રાખી શકો છો. ઓન રાખવાથી શું છે કે એકબીજાને સાથે ઇન્ટરેક્ટ કરવામાં ઇઝી રહેશે. બરાબર, એવું કોઈ કમ્પલસરી નથી. પણ બાકી તમારું કોઈ પોસ્ચર વ્યવસ્થિત હોવું જોઈએ, કે સૂતા સૂતા કે પાછળ કઈ ધમાલ ચાલતી એવામાં તમે વિડીયો ઓન ના રાખો તો એ આપણાથી એક્સપેક્ટેડ છે. પ્રશ્નો અને હેલ્પ માટે ક્લાસ પછી તમારે કોઈ ક્લાસના લગતા પ્રશ્નો હોય તો ક્લાસના એન્ડમાં આપણે એને કવર કરીએ છીએ. તમારે મીનવાઇલ કોઈ ક્લાસ હોય તો નોટ ક્વેશ્ચન હોય તો નોટ કરતું રહેવું. ડોનેશન અને સ્પામની ચેતવણી, વેબસાઇટ અને યુટ્યુબનું એ બધું આપણે નેક્સ્ટ અધ્યાયમાં થોડું થોડું કવર કરતા રહીશું. બરાબર. ઓકે, તો આપણે આગળ જઈએ. એડ્રેસ છે આપણું કાનપુરનું જે મેપ છે, ત્યાં સોરી, IIT કાનપુરમાંથી જે આપણા હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુએ, જે આપણા જે ટેમ્પલના પ્રેસિડેન્ટ છે, એમને IIT કાનપુરમાંથી બીટેક કરેલું છે. જેમ આગળ પ્રભુએ કીધું ને, અમરીશનાથ પ્રભુએ, કે ખાલી આધ્યાત્મિક જ્ઞાન નથી હોતું. જે પણ ભક્તિમાં આવે ને આ બધા દક્ષ હોય છે. આપણે આગળ જોઈશું 18 ડેઝમાં દક્ષ હોય છે. મતલબ દક્ષ એટલે શું કે સ્કિલફુલ હોય છે, એકદમ ખાલી આધ્યાત્મિક નોલેજ નથી હોતું. તો તેઓ બીટેક IIT કાનપુરમાંથી આપણા પ્રેસિડેન્ટ જે છે ટેમ્પલના, એમને બીટેક કરેલું છે અને ઇન્ફોસિસમાં જોબ કરતા હતા. અને આ એડ્રેસ છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર, કોકોનટ ગાર્ડન, ટોલગેટ, કાતરી, મંગળૂર, કર્ણાટક. તો આપણું નવું મંદિર ઓલમોસ્ટ બની જવા આવ્યું છે. એની પણ આપણે રૂપરેખા આગળના દિવસોમાં જોઈશું. કોર્સની ઝાંખી આપણે જોઈ લીધી છે, ઓરિએન્ટેશનના પગલા પણ જોઈ લીધા છે. ફ્રી ઈ બુકની જે વાત કરી એની લિંક આ છે, તમને ગ્રુપમાં મળી રહેશે. હાર્ડ કોપી તમને જોઈએ છે તો એની લિંક પણ અહીંયા છે, તો એ પણ તમને ગ્રુપમાં મળી રહેશે. વોટ્સઅપના નિયમો આપણે વાત થઈ ગઈ છે. ઝૂમ ક્લાસના નિયમો પણ ઓલમોસ્ટ થઈ ગયા છે. ડોનેશન લિંક, ડોનેશન માટે એકાદ મિનિટમાં લઈશ તમારી, કે આ કોર્સ જે ચાલે છે એ 00, મતલબ એકદમ ફ્રી ચાલે છે. બરાબર. તો આમાંથી ઇસ્કોન મેંગલુરુ તરફથી તમને કોઈ પણ મેસેજ આવતો નથી કે તમે ડોનેટ કરો. બરાબર. અહીંયા જે પણ લિંક છે એ આપણી સ્વેચ્છાએ કરવું હોય તો એના માટે હોય છે. બાકી કોઈ પણ મેસેજ આવતો નથી, અને ઘણા ફ્રોડ મેસેજ ઘણા આવતા હોય છે.
સ્પામની વોર્નિંગ આગળ આવે છે હું બતાવું. તો એવા બધા મેસેજથી તમારે બચીને રહેવાનું છે. જો તમને કોઈ આવો મેસેજ આવે તો અમને જાણ કરો, બરાબર. બાકી તમને લાગે પાછળથી કે ના આટલું મેં શીખ્યું છે તો મારે ડોનેટ કરવું છે, તો તમે સામેથી અમારી એડમિનનો કોન્ટેક્ટ કરીને ડોનેટ કરી શકો છો. બાકી સામેથી અહીંયાથી કોઈ મેસેજ આવે નહીં. આપણા બધા લેવલ ફ્રી છે, બરાબર. પછી આપણી વેબસાઇટ છે, યુટ્યુબ ચેનલ છે, એ બધું તમે સબસ્ક્રાઇબ ને ફોલો કરી દો તો ટેમ્પલના ફેસ્ટિવલ અને બીજી પણ માહિતી હોય કોર્સીસ રિગાર્ડિંગમાં એ બધી તમને મળતી રહે છે. પછી ક્વિઝના રિગાર્ડિંગમાં આજે ટાઈમ મળશે તો આપણે જોઈશું, નહીતર કાલના કે પરમ દિવસના જેમ આપણે કવર કરી દઈશું કે કેવી રીતે આપણે ક્વિઝ આપવાની હોય છે. એની માટે રજીસ્ટ્રેશન છે નાનું 1 મિનિટનું, અને એના પછી આપણે ક્વિઝ આપવાની હોય છે. ઓકે, તો ડાયરેક્ટ આપણે જમ્પ કરીએ સંકલ્પ ઉપર. સંકલ્પ શેનો છે આમાં? સંકલ્પ છે આપણે 18 ડેઝના કમિટમેન્ટનો, કે હું 18 ડેઝ માટે કમિટેડ રહીશ. ઝંખના માતાજી, તમે અવેલેબલ છો? હરે કૃષ્ણ. હા પ્રભુજી. ઓકે, તો હું સંકલ્પ બોલું, તમે મારી પાછળ રિપીટ કરજો. અને બીજા પાર્ટિસિપન્ટે પોતપોતાની જગ્યાએ બોલવાનો છે. મ્યુટ કરીને જ બોલજો, અવાજ નહીતર બધાનો ભેગો થઈ જશે, બરાબર. તો સ્ટાર્ટ કરીએ માતાજી. હું ભગવદ્ ગીતાના હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. નિયમિત હાજરી આપવાની છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલ પ્રભુપાદના અને શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આ સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે, હરે હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે હરે. હરે કૃષ્ણ. તો હવે તમે હરે બધા સંકલ્પથી બંધાઈ ચૂક્યા છો. પ્રોમિસ આપેલું છે કે છે ને પિંકી પ્રોમિસ. પિંકી પ્રોમિસ આપ્યું એટલે તમારે તોડવાનું નથી. 18 દિવસ અમારી સાથે જોડાઈ રહેવાનું છે. એવું નથી કે તમે ના ફાવે તો જઈ શકો છો, પણ અમને વિશ્વાસ છે કે આટલું ડિવાઇન જ્ઞાન છોડીને તમે જાઓ નહીં, બરાબર. તો આપણે સીધું સ્કીપ કરીએ છીએ. સર્ટિફિકેટ આવી રીતનું હશે. હવે ઓરિએન્ટેશન સ્કીપ કરીને સીધું આપણે મેઇન કન્ટેન્ટ તરફ આગળ જવાનો ટ્રાય કરીશું, બરાબર. તો આ કોર્સની પાછળ જે બેકબોન જે છે કે ક્યાંથી આપણે શીખીએ છીએ, તો એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ જે ઇસ્કોનના સંસ્થાપકાચાર્ય છે, એમના ઉપદેશો જે એમને બુક લખી છે ભગવદ્ ગીતા, તો એમના આધારિત આ કોર્સ આખો ડિઝાઇન કરેલો છે, બરાબર. તો આપણે જઈએ. તો ગીતાનો મહિમા, આપણે શા માટે ગીતા શીખવી જોઈએ, બરાબર. તો મહિમા પણ આપણે શોર્ટમાં જ લઈશું, વધારે નહીં લઈએ, કેમ કે લેવલ 2માં બધું આખો 2 દિવસનો ઓરિએન્ટેશન ક્લાસ હોય છે. તો આપણે ઓવરવ્યુ લેતા જઈશું કે ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે કે જેને જે ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે. તે તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. આજના જમાનામાં તમે જોયું હશે બધાને એન્ઝાયટીની ગોળી, પ્રેશરની ગોળી, બધી અલગ અલગ, મતલબ જે પણ મગજને લગતી ને મનને લગતી બીમારી હોય એના માટે દવા લેવી પડે છે. તો એ બધામાંથી ભય અને ચિંતામાંથી મુક્તિ કરે એવું આ નોલેજ છે, ડિવાઇન નોલેજ છે, બરાબર. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતાને વાંચે છે તો ભગવાનની કૃપાથી તે તમામ ભૂતકાળના દુષ્કૃત્યોના પરિણામોથી તેને અસર કરશે નહીં. તો આપણા જે પણ જાણે અજાણે જે પણ કર્મોમાં પાપ થઈ ગયા છે ને કે ખરાબ કામ થઈ ગયા છે તો એમાંથી પણ આપણને મુક્તિ મળે છે, એવું કહે છે. અને આ બધા વર્ડ કોના છે ખબર છે? ઉપર તમને હેડિંગ દેખાય છે, આદિ શંકરાચાર્યએ ભગવદ્ ગીતાનો મહિમા કીધેલો છે. હું શ્લોક પર વધારે ભાર નથી આપતો કેમ કે ટાઈમ જરાક ઓછો છે, ટાઈમ બાઉન્ડ છે, અને પહેલા દિવસે તમને વધારે ડોઝ મળી જશે તો તમે બીજા દિવસે દેખાવ નહીં, બરાબર. તો જેમ જેમ આપણે યુઝ ટુ થઈશું એવી રીતે આપણે ડીપમાં જતા જઈશું. ઓકે. તો હજી આગળ કે છે આદિ શંકરાચાર્ય કે કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે, મનુષ્ય જળમાં નિત્ય સ્વચ્છ રહે છે,
પણ જો કોઈ ભગવત ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે તો તેના ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા સદા રીતે મુક્ત થઈ જાય છે. તો ગંગાજળ સાથે સરખાવી છે કે કંઈ પણ આપણે ઘરમાં પવિત્ર કરવું હોય તો કેવા છાંટા નાખીએ છીએ ગંગાજળના. તો એ જ રીતે કે પવિત્ર કરવા માટે આ નોલેજ છે. આ ગીતોપનિષદ આ ઉપનિષદનો પાઠ છે એટલે એને ગીતોપનિષદ કહ્યું છે. ભગવદ ગીતા જે તમામ ઉપનિષદનો સાર. અહીંયા બીજું આગળ ગંગાધર સાથે સરખાવ્યું, અહીંયા ગાય સાથે સરખાવી છે ગીતાને. અને ગ્વાલ બાળા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે. તે બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તોને ભગવદ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો આપણે બધા ભક્તોમાં આવી ગયા કે અર્જુનજી એક એક ક્વેશ્ચન પૂછે છે કૃષ્ણ ભગવાનને ગીતામાં, અને એનામાંથી જે સાર કાઢે આખો, મતલબ જે પણ ઉપનિષદોનો સાર છે એ કાઢીને આપણને ગીતાનું દૂધ, અમૃત રૂપી દૂધ આપણને પીરસે છે. બરાબર. જોઈએ આગળ. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર એક ભગવાન કે છે ને કે વસુધૈવ કુટુંબકમ, આ G20 સમિટ ને બધું તમે જોયું હશે કે વસુધૈવ કુટુંબકમ કે એક જ મતલબ પિતાના બધા અવાજ છે એમ. તો એને પોઈન્ટ આઉટ કરે છે કે એક જ ભગવાન, એક ધર્મ અને એક વર્ણ માટે ખૂબ જ આતુર છે. જેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર પણ હોવું જોઈએ. આપણું શાસ્ત્ર પણ એક હોવું જોઈએ, ભગવદ ગીતા. કેમ કે આગળ જ જોયું આપણે કે સાર છે બધા શાસ્ત્રોનો. બરાબર. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના અને એક જ નામનો જાપ કરો. કયો જાપ? આપણે હમણાં 3 વખત બોલ્યા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આની પણ આ જ મંત્ર કેમ, એની પણ ગ્લોરિફિકેશન આપણે આગળના અધ્યાયમાં જોઈશું. બરાબર. હું નેક્સ્ટ આગળ જોઈશું કહીને તમારી જે ઈચ્છા છે એમને બનાવી રાખું છું. તો પ્લીઝ તમે બની રહેજો અમારી જોડે. કેમ કે અત્યારે ટ્રેન્ડ જેવો કે વેબ સિરીઝ, મૂવી એ બધું અડધેથી છોડી દે ક્લિફ હેંગર પર, કે હવે શું થશે એ ના હોય ત્યાં સુધી બધાને ઇન્ટરેસ્ટ પડતો નથી. બરાબર. ઓકે. તો આગળ શ્રીલ પ્રભુપાદને જોયા આપણે કે સંસ્થાકાપાચાર્ય છે. તો એમનો પણ આપણે થોડીક સ્લાઇડ સ્કીપ કરીને 18 ડેઝમાં થોડા ડોઝે આપણે એમની સ્ટોરી જોતા જઈશું. બરાબર. આ કઈ જગ્યા છે કોઈ કહેશે? અમે તો હમણાં જઈને આવ્યા. માયાપુર. માયાપુર વેસ્ટ બેંગોલ ઇન્ડિયા, જે ઇસ્કોનનું વડું મથક કહેવાય છે. દુનિયાનું સૌથી મોટું હિન્દુ ટેમ્પલ બની રહ્યું છે અને આવતા વર્ષ ડિસેમ્બર સુધીમાં ઓલમોસ્ટ બની જશે. અમે ભગવાનની કૃપાથી અમને એક 4-5 દિવસ ત્યાં ગાળવા મળ્યા હતા ને બહુ ડિવાઇન એક્સપિરિયન્સ હતો. એના માટે કોઈ અલગથી ક્લાસ લઈશું આપણે. બહુ સરસ મેમરી અમે લઈને આવે છે ત્યાંથી. ઘણું બધું ટ્રાન્સફોર્મેશન, ઘણું બધું આધ્યાત્મિક ટ્રાન્સફોર્મેશન આવે છે. ઘણું બધું આપણા ક્વેશ્ચન હોય ને કે આવું કેમ ને તેવું કેમ, બધા જ ક્વેશ્ચન સોલ્વ થઈ જાય છે. બરાબર. આપણા જે આગળ પ્રેસિડેન્ટ છે, ટેમ્પલ પ્રેસિડેન્ટ, એમનો ફોટો છે. નવાનિષ્ઠા દાસ પ્રભુ, એમની કૃપાથી આપણે ક્લાસ કરી રહ્યા છે. બસ ઓરિએન્ટેશન પતી જવાના તૈયારીમાં છે. તો જસ્ટ બોર નહીં થતા, હું રિમાઇન્ડર આપતો રહું છું. બહુ ફાસ્ટ જવું જોઈએ, બાકી આ ઓરિએન્ટેશન માટે 1 કલાક ઓછો પડે છે. તો આપણી આ પરંપરા કહેવાય. પરંપરા આપણે ચોથા અધ્યાયમાં પણ જોઈશું કે શ્રીલ પ્રભુપાદ એમના શિષ્ય નીચે જે વચ્ચે દેખાય છે ગુરુ મહારાજ જયપ્રકાશ સ્વામી મહારાજ, અને નીચે નવાનિષ્ઠા પ્રભુ, એટલે આમના ગુરુઆ અને એમનાથી આપણે વાયા નોલેજ લઈએ છીએ. બરાબર. ઓકે. તો નવા પાર્ટિસિપન્ટ્સમાં કોણ હતું? નવા પાર્ટિસિપન્ટ્સમાંથી કોઈ કહી શકશે કે ભગવદ્ ગીતા એટલે શું, તમે શું સમજી શકો છો? આમાં કોઈ સાચું ખોટું કઈ જવાબ હોતો નથી. ભગવદ્ ગીતા એટલે તમે શું સમજો છો? 1-2 વર્ડ્સમાં. ને જેટલું જલ્દી બોલશો ને એટલો વહેલો ક્લાસ પતશે. બરાબર. તો જલ્દી તમે અનમ્યુટ કરીને બોલી શકો છો કે ચેટ બોક્સમાં પણ તમે લખી શકો છો. ગીતા તમે ભગવદ્ ગીતા એટલે શું સમજો છો, તમારા વ્યૂ શું છે? એકાદ પાર્ટિસિપન્ટ હશે તો પણ ચાલશે, પણ નવા. જીતુ પ્રભુ, તમે બોલી શકો છો. પછી V2023 1
માતાજી તમારું નામ પણ હું ભૂલાઈ ગયું, પણ તમે પણ બોલી શકો છો. તમારા મતે શું છે? જનાર્દન પ્રભુ, તમે તો રિપીટર છો, તમે પણ કહી શકો છો કે ગીતા તમારા મતે શું છે. જે ના બોલી શકે તે ઓકે. જનાર્દન પ્રભુનો મેસેજ પણ છે. ભગવદ ગીતા ઇઝ મેન્યુઅલ ફોર રીડિંગ ડિવાઇસ. યસ. हरे कृष्ण प्रभु, हरे कृष्ण, હરે કૃષ્ણ પ્રભુ. हरे कृष्ण। एक्चुअली ये भगवद गीता ये एक मैनुअल है जो हमको लाइफ लीडिंग के लिए है, और ये बुक ऑफ इंस्ट्रक्शन जैसा है। तो हमको लाइफ कैसे जी सकते हैं, जो अभी लाइफ में जो क्या कर सकते हैं, और ये लाइफ के बाद किधर जाने का है। तो अल्टीमेट ऑब्जेक्टिव ये लाइफ में क्या होना चाहिए, ये मेटेरियलिस्टिक एंजॉयमेंट के लिए नहीं है। ये एक्चुअली हमको जैसे परमानेंट हमारा जो जगह है वो गोलोक है, उधर जाने का है। सो उसके लिए कैसे हम तैयारी कर सकते हैं, उसके लिए हम क्या क्या करना चाहिए, हमारे मेंटली हम उसको कैसे चेंज कर सकते हैं फ्रॉम द मेटेरियलिस्टिक अप्रोच टू द डिवाइन अप्रोच और आध्यात्मिक अप्रोच। सो एक लाइफ जीने के लिए एक मैनुअल है, बट ये मैनुअल हमको मिलता है, बट उसको कैसे करने का है वो हमारे हाथ में है। सो इट इज ए, कृष्णा ने भी बताया कि मैं जो बता रहा हूँ, मगर उसको कैसे करना का है वो आपका जिम्मेदारी है, उसमें मेरा मेरा कुछ नहीं है। सो आपको डिसीजन लेने का है, आपको क्या करना का है। सो दैट इज द अल्टीमेट ऑब्जेक्टिव ऑफ भगवद गीता। हरे एग्जैक्टली कृष्ण। प्रभु जी, हरे एग्जैक्टली 10 आउट ऑफ 10 प्रभु जी। आपने जो भी बताया बहुत सच बताया, और मेरे को कुछ मतलब ऐड करने का जरूरत ही नहीं है इसमें। तो मुझे गुजराती बोलने के लिए दिक्कत है, बट आई कैन रीड एंड राइट। सॉरी। आई नो योर केस प्रभु जी, आई नो योर केस, यू आर फ्रॉम, यू आर वर्किंग इन गुजरात. तो હા, તો પ્રભુજીએ કીધું 100% બરાબર છે કે લાઈફ મેન્યુઅલ છે. અને જ્યાં હિરલ માતાજીનો મેસેજ પણ હતો, અને અમરીશનાથ કૃષ્ણ પ્રભુનો હેન્ડરેસ પણ હતો. બધાને મોકો નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપીશું આપણે. પણ જેમ કીધું એમ લાઈફનું મેન્યુઅલ છે, ભગવાને ગાયેલું ગીત છે. તો આપણે કંઈ પણ મોબાઈલ લઈએ, લેપટોપ લઈએ, તો એની સાથે આટલું પેપર વર્ક આવે છે જે આપણે ફેંકી દેતા હોઈએ યુઝ્યુઅલી, કે કેવી રીતે યુઝ કરવાનું આવે. બરાબર, કે મટીરિયલ નોલેજ હોય છે આપણી જોડે, કે મોબાઈલ કેવી રીતે યુઝ કરવાનો ખબર હોય છે આપણને, એટલે ફેંકી દેતા હોઈએ. પણ આધ્યાત્મિક નોલેજ આપણું એટલું બધું હોતું નથી, એકદમ પાપા પગલી પણ નથી ભરી હજી સુધી આપણે. તો એના માટે આપણે લાઈફ મેન્યુઅલ વાંચવું પડે, તો ખબર પડે કે લાઈફને કેવી રીતે યુટિલાઇઝ કરવાની છે. બરાબર. તો લાઈફ મેન્યુઅલ છે, ભગવાને ગાયું ગીત છે. તો ભગવદ એટલે ભગવાન, ગીતા એટલે ગીત. બરાબર, સિમ્પલ 2 વર્ડમાં. જે લાઈફ મેન્યુઅલ કીધું ને કે ભગવાન કે લોર્ડ પ્લીઝ ટોક ટુ મી, ભગવાને શું આપ્યું? ભગવદ ગીતા. આમાં બધું જ સાર આપે છે. આપણે આગળ મહાત્મામાં પણ જોયું, બધા જ ક્વેશ્ચનનો જવાબ છે. બરાબર, જે લાઈફ મેન્યુઅલ કીધું એ બીજા શબ્દોમાં કહે કે મહાભારતનો ભાગ છે. બરાબર, કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. કે પછી ઇસ્કોનની યથારૂપ આ જ ભગવદ ગીતા કેમ કે બજારમાં તો બધી ઘણી બધી ભગવદ ગીતા મળે છે, આટલી નાની પોકેટ વાળી, મોટી, એનાથી મોટી. તો આપણે આ જ પ્રિફર કેમ કરીએ છીએ? તો એની પણ જવાબ આપણને 4થા અધ્યાયમાં મળશે. પણ અહીંયા બેઝિકલી આપણે શોર્ટમાં સમજી લઈએ તો ગુરુ પરંપરા, જે પણ પરંપરા, અમુક જે વર્ડ છે ને ટિપિકલ, એ તમે યાદ રાખજો. કે તમને હું જે વર્ડ કહું છું કે 4થા અધ્યાયમાં, એમાં તમને એનું સોલ્યુશન મળી જશે. બરાબર, તો એક ગુરુ પરંપરામાં આવે છે. અને જેવું ભગવાને કીધું ને એ સેમ ટુ સેમ વર્ડ આપણને અહીંયા મળે છે. એટલે ઇસ્કોનની આ પરંપરામાં છે, એટલે આપણે આ બુક યુઝ કરીએ છીએ. ઓકે, તો એના માટે એક એક્ઝામ્પલ હતું કે મતલબ કોઈ ફ્રૂટ હોય ઝાડ ઉપર, તો તમે પથ્થર મારીને પાડીને ખાઓ તો મતલબ કેવું ડેમેજ થઈ જાય, કે થોડુંક ખરાબ થઈ જાય. અને એના સિવાય તમને કોઈ ઉપર જઈને તોડીને ઉતારીને આપે તો કેવું ઇન્ટેક્ટ મળે, આખે આખું ફળ. તો જે આ ઉપર જે ચડીને ઉતારીને ફળ આપે છે ને, એનું એ બધું આપણે જે ગુરુ પરંપરામાં જે ગુરુ મહારાજ ને બધા આવે છે ને, એ બધા આપણા માટે એ કામ કરેલું છે કે જે પણ ફળ છે એને કઈ સેમ ટુ સેમ જેવું લાગેલું છે એવું આપણને આપેલું છે. બરાબર, તો એ છે. તો બસ જસ્ટ આપણે ચાલુ કરવાની તૈયારીમાં છે. તો આ આપણો ભગવદ્ ગીતાનો ઓવરવ્યુ છે. ટોટલ 700 શ્લોક છે ભગવદ્ ગીતાના. એમાંથી ઓકે,
ચાલુ કરતા પહેલા થોડું ડિસ્ક્લેમર. હવે જે ચાલુ થશે એમાંથી તમને ક્વિઝ આપવાની રહેશે, અને જે ક્વિઝ આવશે એ આજ બધા સ્લાઇડ્સ માંથી આવશે. માની લો કે ચાલો પહેલું પેપર ફોડી કાઢું તો આ જે સ્લાઇડ દેખાય છે એમાંથી પણ એક ક્વેશ્ચન છે, તો તમે તમારું અટેન્શન રાખીને રહેજો. કોઈની જોડે નોટ પેનની અવેલેબિલિટી હોય તો લખીને પણ લઈ શકો છો, નહીં તો પાછળથી યુટ્યુબની વિડીયો જોઈને પણ તમે જોઈ શકો છો. બરાબર, તો જે પણ ક્વેશ્ચન આવશે આમાંથી જ આવશે. તો 700 શ્લોક છે. તો 700 શ્લોક કેવી રીતે વહેંચવાયેલા છે કે કૃષ્ણ ભગવાન ઓર કૃષ્ણ 574 એટલે 82% ભગવદ્ ગીતાના શ્લોકો કૃષ્ણ ભગવાન દ્વારા બોલાયેલા છે. 84 શ્લોકો અર્જુનજી એટલે જે ક્વેશ્ચન પૂછ્યા એના ફોર્મમાં 12% પોર્શનમાં એમના શ્લોકો છે. સંજયના 41 શ્લોક છે, અને ધૃતરાષ્ટ્રજીના ભાગમાં 1 શ્લોક છે. જે ભગવદ્ ગીતાનો પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે, ધૃતરાષ્ટ્રે બોલેલું છે. બરાબર, ઓકે. તો ટોટલ 18 અધ્યાય છે. આ બધા બેઝિક જે અહીંયા સુધી પહોંચેલા છે ને એમને બેઝિક ખ્યાલ તો હશે જ કે 18 અધ્યાય જેવું, તો પણ આપણે રિવાઇઝ કરી છે કે ટોટલ 18 અધ્યાય છે ને 700 શ્લોક. તો આ જે આપણું સ્ટડી જે છે ભગવદ્ ગીતાનું સિસ્ટમેટિક સ્ટડી છે. એવું નહીં કે વાંચવાનું ચાલુ કર્યું એકદમ તમે માની લો કે પીએચડી કરતા હોય કે કોઈ પણ તમે કોલેજનું કોઈ પણ સ્ટડી કરતા હોય ને, એમાં કેવું હોય સેમેસ્ટર સિસ્ટમ હોય એવી રીતે બધું થોડું ડિવિઝન પાડીને તમને પીરસવામાં આવે છે. જ્યાં સુધી તમે આ અહીંયા જોડાઓ નહીં ને ત્યાં સુધી તમને મતલબ એક આખી બુક એક સાથે જ લાગે. તો આમાં બાયફર્ગેશન કરીને સમજીએ છીએ આપણે કે ભાગ પાડીને કે 1 થી 6 અધ્યાય જે પહેલા 6 અધ્યાય એને કર્મયોગ, એમાં કર્મયોગને આવરી લેવામાં આવે છે. વચ્ચેના 6 અધ્યાય એટલે 7 થી 12 સુધીના એ ભક્તિ યોગ છે, અને છેલ્લા 6 અધ્યાય એ જ્ઞાન યોગ છે. જ્યાં સુધી તમે આ પરંપરામાં જોડાવ નહીં, આ ક્લાસમાં જોડાવ નહીં, ત્યાં સુધી તમને ખબર ના પડે કે મારે કર્મયોગ જોવો છે તો કઈ જગ્યાએ મારે વાંચવું જોઈએ. બરાબર, અને ભક્તિ યોગ જોઈએ છે. જો કે ભક્તિ યોગ ઓવરઓલ ગીતામાં છે, પણ એનું કન્સાઇઝ જે છે એ તમને વચ્ચેના 6 અધ્યાયમાં મળી જશે, અને છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન યોગ મળશે. બરાબર, એના ડીપમાં આપણે જે તે અધ્યાય આવે ત્યારે જોઈશું. ઓકે, તો બીજું આપણે સમજીએ કે કેવી રીતે પાઠ પાડી શકાય ભગવદ્ ગીતાના. સ્ક્રીન ચેન્જ થઈ ગયા માતાજી કે હજી પેલી સેન્ડવિચ વાળી જ સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. ચેન્જ થઈ ગઈ છે પ્રભુ. 5 વિષયો દેખાય છે. ઓકે, તો ગીતાના ટોટલ 5 વિષયો છે. આ બધું જો તમે આપણા નામાનિષ્ઠા પ્રભુ એને બધાએ આપણા માટે સમજવામાં ઇઝી કરી રાખ્યું છે કે 5 વિષયો કયા કયા મેઇન છે. બરાબર, ઘણી વખત તમે ગણિત ભણતા હોય તો એમાં ટ્રિગ્નોમેટ્રી કે ત્રિકોણમિતિ કહેવાય, પછી અંકશાસ્ત્ર આવે, બીજ ગણિત આવે, એવું અલગ અલગ આવે ને, એવી રીતે ગીતાના પણ આપણને 5 વિષયો આપેલા છે કે ભગવાન શું છે એ સમજવાનું છે, જીવ શું છે એ સમજવાનું છે, પ્રકૃતિ શું છે એ સમજીશું, કર્મ શું છે કેવા કરવા જોઈએ, એમની ગતિ શું થાય એ સમજીશું, કાળ એટલે સમય એ શું છે અને એને મતલબ રેફરન્સ સાથે સમજીશું કે સાપેક્ષમાં કે કેવી રીતે એ વાસ્ટ છે. બરાબર, તો ચાલુ કરીએ અહીંથી ભગવદ્ ગીતા સમજો 18 દિવસમાં. આપણા ડીટી નો ફોટો છે, ફરીથી આપણે પ્રણામ કરીને એમના આશીર્વાદ સાથે. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ કે કુરુક્ષેત્રની રણભૂમિમાં અર્જુનનું સૈન્ય નિરીક્ષણ, એ અધ્યાય આપણે ચાલુ કરીશું. બરાબર, આગળ આપણે આજે ઓરિએન્ટેશન જોયું એટલે મંગળાચરણ વચ્ચેથી ચાલુ થાય છે, બાકી આપણે મંગળાચરણ સ્ટાર્ટિંગમાંથી આપણે કહેતા હોઈએ છીએ. મંગળાચરણ શું છે, એનો મિનિંગ શું છે એ પણ આપણી જોડે અલગ સ્લાઇડ છે, તો એ આપણે આગળ જોઈશું. આજે ખાલી કરી લઈએ એનો મિનિંગ. આપણે નેક્સ્ટ જે પણ અધ્યાય ઓછો હશે એમાં એનો મિનિંગ સાથે કરીશું. બરાબર, તો મંગળાચરણ બેઝિકલી એક પ્રાર્થના છે કે ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરમ ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાસ્મ શ્રી ગુરુપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંતમ
हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वंशाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। થેન્ક યુ તમારો સમય આપવા બદલ કે ઓરિએન્ટેશનમાં બાકી ઘણા બધા આગા પાછા થઈ જતા હોય છે કે આ બધું શું લાંબુ લાંબુ ચાલુ કરી છે. ઓકે, તો આપણે જેવી રીતે આખા 18 અધ્યાયનું પણ બાયફર્કેશન જોયું હતું ને કે 3 પાર્ટમાં હોય, પછી 5 વિષયો હોય, એવી રીતે અધ્યાયનું પણ આપણે એક અધ્યાયનું પણ આમાં બાયફર્કેશન કરેલું છે. સ્ક્રીન પર દેખાય છે ને તમને? આ તમે નોટ કરતા રહેશો ને? એકચ્યુઅલી તમારી જો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય તો બહુ જ સરસ, ના હોય તો નોટ કરતું રહેવાનું, તો તમને એકદમ ઇઝીમાં ખબર પડી જાય કે પહેલા શ્લોકમાં શું છે, પછીના શ્લોકમાં શું છે. તો 1.1માં ધૃતરાષ્ટ્રની પૂછપરછ છે, પછી આગળ દુર્યોધનનો ભય છે 2 થી 11ના શ્લોકમાં, પછી શંખ ફૂંકાય છે બધા અલગ અલગ, એની માહિતી 12 થી 19માં, 20 થી 27માં અર્જુનનું નિરીક્ષણ, જે સૈન્યનું નિરીક્ષણ કરે, અને છેલ્લે 28 થી 26માં યુદ્ધ ન કરવાના કારણો બતાવે છે. અને એ બધું જે છે આપણને અહીંયા અલગ પાડીને, છૂટું પાડીને આપણને પીરસવામાં આવ્યું છે. બરાબર, તો સ્ટાર્ટ કરીએ આપણે કે પહેલા શ્લોકથી. પહેલો શ્લોક કોનો હતો? ધૃતરાષ્ટ્રનો. પહેલો અને છેલ્લો જે ગણો હોય ધૃતરાષ્ટ્રનો એક જ શ્લોક છે. આગળ જોયું ને આપણે? તો ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો શું કહે છે ધૃતરાષ્ટ્ર? ઉવાચ એટલે કહ્યું, ધૃતરાષ્ટ્ર કહ્યું. સંજય કોણ હતો? કોઈ કહી શકશે? ફટાફટ કહેજો. સંજય કોણ હતો? હેન્ડ રેઝ કરવાની જરૂર નથી, અનમ્યુટ કરીને કહો. ધૃતરાષ્ટ્રના સારથી હતા. ઓકે, ધૃતરાષ્ટ્રના મંત્રી સારથી, તમે જે કહો. બરાબર, એમની જોડે દિવ્ય દ્રષ્ટિ હતી. તો એ આપણે જે અત્યારે ટેલિવિઝન જોઈએ છે ને, કેવી રીતે એમને દિવ્ય દ્રષ્ટિ આપી હતી વેદવ્યાસે, તો એ જોઈ શકતા હતા. અને ધૃતરાષ્ટ્ર અંધ હતા, તો એમને નેરેટ કરતા હતા આખી ભગવદ્ ગીતા કે શું થયું એમ. તો ધૃતરાષ્ટ્ર પૂછે કે છે કે સંજય, કુરુક્ષેત્ર તીર્થ સ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? તો મતલબ જે તમે એમ જ વાંચો ને તો આમાં કઈ વધારે કઈ લોજિક ના લાગે કે મારા ને પાંડુના પુત્રોએ શું કર્યું, તો એ શ્લોકમાં કઈ ઇમ્પોર્ટન્સ શું છે? ઇમ્પોર્ટન્સ કશું જ નથી વાગતી એમ. પણ જ્યારે તમે આ પ્લેટફોર્મના અંડરમાં તમે ક્લાસ કરો તો તમને ખબર પડે કે જો આ હાઇલાઇટ કરેલા મારા અને પાંડુના, એટલે એમને ડિફરન્શિએટ કરે છે. કુટુંબ એક જ છે, કુરુવંશ જ છે આખો, બરાબર, તો પણ એમાં ડિફરન્શિએટ કરે છે કે ભેદભાવ પેદા કરે છે. મારા પુત્રો અલગ ને એમના પુત્રો અલગ. મતલબ યુદ્ધ શરૂ થયાના પહેલા જ મતલબ ભેદભાવની ભાવના હતી, અને એના લીધે જ યુદ્ધ થયું હતું. તો ધર્મ ક્ષેત્ર મામકા પાંડવ એટલે જે અલગ અલગ કરે છે ને, એમનું કામ હતું કે બંનેને ભેગા કરીને મીઠાઈ બનાવવાની. મતલબ આ કેવું છે કે દૂધ ફાટે તો દહીં અલગ ને છાશ અલગ એવી રીતે થાય, તો એવું કામ કરેલું છે એમને કે બનીને સાથે રાખ્યા હોત તો આ યુદ્ધ જ ના થતું. બરાબર, આ એક્ઝામ્પલ છે. એટલે મીઠાઈ બનાવવાની એટલે એકચ્યુઅલમાં મીઠાઈ બનાવવાની એવું નથી હોતું. બરાબર, તમને યાદ રહે એના માટે એનોલોજી પિક્ચરલ ફોર્મમાં આપણને પ્રેઝન્ટ કરી રહી છે. બરાબર, તો ધૃતરાષ્ટ્ર યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યો હતો? ક્વેશ્ચન છે, પણ એનો જવાબ મેં ઓલરેડી આપી દીધો છે. ઓકે, તો આપણે ધૃતરાષ્ટ્રની માનસિકતા, તો આપણે ધૃતરાષ્ટ્રની, અર્જુનની, દુર્યોધનની પણ આપણે આગળ જોઈશું કે માનસિકતા કેવી હતી. તો શંકાસ્પદ કે કુરુક્ષેત્ર ધર્મ ક્ષેત્ર, કુરુક્ષેત્ર છે, ધર્મ ક્ષેત્ર છે, આપણી સેના કેવી રીતે જીતશે? પછી ભયભીત હતો કે કેવી રીતે મતલબ હારશું કે જીતશું. આસક્તિ હતી એમના કૌરવના પ્રત્યે, પક્ષપાતી હતી, જે આપણે જોયું ને મારા ને પાંડુના, એટલે મારું વાળી માનસિકતા હતી, ભૌતિક વિચારધારા હતી એમની. બરાબર, તો એમની માનસિકતા એવી હતી, અને એના લીધે આ યુદ્ધનો જે બીજ રોપાયું ને કહેવાય, એવી રીતે હતું. બરાબર, તો આપણા અને ધૃતરાષ્ટ્રના મનની સરખામણી એ આપણે આગળ જોઈએ કે આ ભૌતિક જીવનમાં આપણે કેવી રીતે
ધૃતરાષ્ટ્ર જેવું મને છે કે આ ભૌતિક આસક્તિ હોય છે કે મારા છોકરા, મારી ગાડી, મારું ઘર છૂટતું નથી હોતું, બરાબર. તો યોગ્ય રીતે સિંહાસન આપ્યું હોત તો પરિણામ શું આવ્યું હોત? સિમ્પલ છે. અમુક જવાબ તમારા હું આપું છું તો તમારાથી પણ એક્સપેક્ટ કરું છું જ્યારે હું ક્વેશ્ચન પૂછું ત્યારે તમારા જવાબ આપવા પડશે, બરાબર. તો સિંહાસન આપી દીધું હોત તો શું થતું? તો મહાભારતનું યુદ્ધ જ ના થયું. સિમ્પલ છે. તો તમારા માટે થોડાક હેવી ક્વેશ્ચન હું રાખીશ. સિમ્પલ ક્વેશ્ચન હું જવાબ આપીશ. ઓકે, 1.3 માં શું કહે છે? 1.3 માં કહે છે કે હે મારા ગુરુઓ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના, તમારા બુદ્ધિશાળી શિષ્ય. યુદ્ધ ના થતું. યસ, દિનેશ પ્રભુ, બરાબર. હે મારા ગુરુઓ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા અતિ કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. દ્રુપદ કોણ હતો? ચાલો આ ક્વેશ્ચન તમારી પર કહી દો એકાદ મિનિટમાં. દ્રુપદ કોણ હતો? 1 2 3 જલ્દી જલ્દી, હે તો વહેલા છૂટીશું. સ્કૂલમાં હોય ને બધાને બેલ વગરનું, એવી રીતે. દ્રુપદ કોણ હતો? કોણ કહેશે? હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ. પ્રભુજી, એ ગુરુ દ્રોણાચાર્યના એક ખાસ મિત્ર હતા. ઓકે, અને દ્રુપદનો પુત્ર કોણ હતો? ધ્રુમ. ધૃષ્ટદ્યુમ્ન. ધ્રુમ ઓકે, તો હા, ધ્રુષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન. આપણે લેવલ 2 માં એક એક કેરેક્ટર વાઇઝ એનું બેકગ્રાઉન્ડ શું છે એ બધું જોતા હોઈએ છીએ કે દ્રુપદ કોણ હતો, ધૃષ્ટદ્યુમ્ન કેમ હતો, ધૃષ્ટદ્યુમ્ને જ કેમ સેનાની ગોઠવણી કરી, એને જ કેમ સેનાપતિ બનાવ્યો. બાકી ભીમ, અર્જુન બધા ઘણા બધા હતા શક્તિશાળી યોદ્ધાઓ, તો એને કેમ બનાવ્યો તે આપણે લેવલ 2 માં જોઈશું, બરાબર. તો અહીંયા શું જોવાનું છે કે દુર્યોધન કહે છે કે તમારા કોને કહે છે? દુર્યોધનના ગુરુ કોણ? પાંડવોના ગુરુ કોણ? કોણ? દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય. બીજા બધા પણ બોલજો, બરાબર છે. તો દ્રોણાચાર્યને કહે છે કે તમારા પુત્ર, મતલબ તમારા શિષ્ય દ્વારા અને દ્રુપદના પુત્ર એટલે ધૃષ્ટદ્યુમ્ન દ્વારા આ સેનાની કુશળતાપૂર્વક સેના ગોઠવવામાં આવી છે. આ કેવું ડિપ્લોમેટિક નેચર છે. મતલબ આપણે અહીંયા કહીએ ને કે ટોણું મારી મેણું મારી, એવી રીતે કે સીધે સીધું વાત નથી કહેતા પણ આડકતરી રીતે એમને સમજાવે છે કે તમે જે કર્યું એ ખોટું હતું. તમને ખબર હતી કે ધૃષ્ટદ્યુમ્નનો એકચ્યુઅલી જન્મ થયો હતો દ્રોણાચાર્યને મારવા માટે, બરાબર. તો સ્ટોરી એની પાછળ લાંબી છે પણ એમને ખબર હતી તો પણ એમને શિષ્ય તરીકે સ્વીકારે એને બધું નોલેજ આપી હતું દ્રોણાચાર્યએ, બરાબર. તો અત્યારે દુર્યોધન એમને મેણું મારે છે કે તમને શીખવાડી દો ને, અને હવે એ જ તમારી આગળ ઉભો થયો છે તો તમે આગળ જોજો. તો કેવી હતી દુર્યોધનની માનસિક સ્થિતિ અને એમનું વર્તન કેવું હતું તો એ જોઈએ આપણે. એ 1.3 હમણાં જે શ્લોક જોયો એમાં કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે તેની ખાતરી કરવા ધૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્રેણ કહ્યું. એટલે દ્રોણનો શત્રુ, જે આગળની સ્ટોરી કીધી ને કે ખબર છે એને મારવાના છે તો પણ એને એના દ્રુપદ પુત્રેણ કરીને કહ્યું, બરાબર. પછી 1.4 to 6 માં શું કહે છે? એનું દુર્યોધનનું વલણ કેવું હોય છે કે તેને પાંડવ, આમાં કેવું આપણે શ્લોકા બધા કવર નથી કરતા, જેમ આગળ કીધું એમ એમાં શ્લોકાનું જે પણ જે મર્મ હોય છે એ આપણે લઈએ છીએ, બરાબર. તો બધું એક સાથે આપેલું છે અહીંયા કે 1.4 to 6 મતલબ પહેલા અધ્યાયના ચોથા પાઠમાં અને છઠ્ઠા શ્લોકમાં શું છે તો તેને પાંડવ પક્ષના તમામ મહાનાયકોનો ઉલ્લેખ કર્યો, જેથી દ્રોણાચાર્યને યુદ્ધને ગંભીરતાથી જાય. તે કહે છે કે ભીમ અને અર્જુન જેવા બીજા પણ મહારથી છે, બરાબર. તો એમાં એ શ્લોકોમાં બધા મહાન બધા યોદ્ધાઓનું વર્ણન છે. 1.7 માં બ્રાહ્મણ શ્રેષ્ઠ કહે છે કે આટલું બધું મહેણું મારે પછી કે મતલબ ખરાબ નહીં લાગે ને દ્રોણાચાર્યને, તો એમને પછી બ્રાહ્મણ શ્રેષ્ઠ કે જે પોલિશિંગ કહેવાય ને, કોર્પોરેટ લાઈફમાં વધારે હોય છે આવું બધું કે પોલિશિંગ કરવાનું કે ના ના તમે બહુ સરસ છો એમ. છેલ્લે એમને બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને પણ ઉલ્લેખ કરે છે. એટલે એકદમ રાજકીય વર્તન જે આજકાલના જે નેતા લોકો કરતા હોઈએ ને, હા સાહેબ, હા સાહેબ, એ ટાઈપનું જે પોતાની પ્રભુજી, વાત પણ
રાજનીતિ કે રાજનીતિ કરે. હા હા, રાજકીય એટલે રાજનીતિ જ કહેવાય. આ કે પોતાને કડવા શબ્દોમાં પોતાની વાત પણ કહી દેવાની ને પછી હા સાહેબ પણ કરી દેવાનું. તો એ રીતનું વર્તન હતું. બરાબર. પછી 1.8માં શું છે કે પોતાના તરફથી મહાન નાયકોના ઉલ્લેખો કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યનો ઉલ્લેખ કર્યો. કેમ દ્રોણાચાર્યનો ઉલ્લેખ ભીષ્મજીના પહેલા કર્યો? ખબર છે કે ભીષ્મ પિતામહ તો એકદમ બળશાળી હતા અને ઈચ્છા મૃત્યુનું પણ પ્રાપ્ત વરદાન હતું એમની જોડે. તો પણ દ્રોણાચાર્યનું કેમ કે આગળ એમના મતલબ બહુ ખરાબ પણ કીધેલું છે. આગળ મેળા ટોળા મારેલા છે એટલે એમના પહેલા એમનું નામ મૂકી દઈએ તો બધું સરભર થઈ જાય. તો આમની રાજનીતિ કહેવાય. બરાબર. અને આગળ કોઈ પણ આપણે વર્ણાશ્રમ જોઈએ તો પણ બ્રાહ્મણનો મતલબ એમને પહેલું સ્થાન આપવું જોઈએ. તો એ હિસાબથી પણ એમને બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને એમને પહેલું નામ લીધું. અને ભીષ્મ અને પછી કર્ણ અને બીજા પછીના યુદ્ધ એવી રીતે. પછી 1.8માં બીજું કીધું કે તેમને મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય, એટલે કૃપાચાર્ય કોણ હતા? તો દ્રોણાચાર્યના શાળા અને અશ્વત્થામા એટલે એમના પુત્રનો પણ વધારે ઉલ્લેખ કર્યો કે આપણી જ સેનામાં તમારા ફેમિલી વાળા પણ છે તો કઈ કસર ના રાખતા, કે જેવું ધૃષ્ટદ્યુમ્ન વખતે કર્યું હતું કે ભલે મારો શિષ્ય રાખવું, ભલે મને મારતા એમ કરીને, એ કચાશ ના રાખતા એમ કરીને. બરાબર. એ હતું. પછી આપણે 6 પ્રકારના આતતાઈઓ. તમારે ક્વેશ્ચન વાળો હજી ક્વિઝની ક્વેશ્ચન વાળી સ્લાઇડ છે કે શાસ્ત્ર શું કહે છે કે કેવા જણાને મારવા જોઈએ. બરાબર. અર્જુનને જ્યારે વિષાદ થતો હોય છે કે ભાઈ મારવા કે ના મારવા, શું કરવું યુદ્ધમાં, બધાને પોતાના ફેમિલી વાળાને જોઈને શું કરવું, તો 1.36 આમાં સ્લાઇડ થોડી સ્કીપ થાય છે. તો તમે લિંક બનાવવાનો ટ્રાય કરજો કે કેવી રીતે, કે આ બધાનું વર્ણન થઈ ગયું ને પછી જ્યારે સેનામાં જાય ને ત્યારે અર્જુનને વિષાદ થાય કે મારા ફેમિલી વાળા, મારા ગુરુને હતા તો મતલબ બધા ફેમિલી વાળા, મારા કાકા, મારા દાદા, એ બધાને હું કેવી રીતે મારું? તો ભગવાનનો જે ઉપદેશ આવે છે 1.36માં કે 6 પ્રકારના આતતાઈઓ હોય. આતતાઈઓ એટલે એક ટાઈપના ઓફેન્સ કરનારા કહેવાય, કે આવા ગુના જે કરે એમને મારી શકાય છે. આપણા શાસ્ત્રો એવું કહે છે. બરાબર. કે બધી જગ્યાએ કે એવું નથી હોતું કે અહિંસા પરમો ધર્મ. બરાબર. આપણો આખો મંત્ર છે કે અહિંસા પરમો ધર્મ, ધર્મ અહિંસા તથૈવ ચ. બરાબર. તો પહેલો ટાઈપના આતતાઈ છે કે ઝેર આપનાર. તો આપણને બધાને ખબર છે, જેને મહાભારત જોયું છે કે વાંચ્યું છે, કે દુર્યોધનને નાના હતા ત્યારે ભીમને ઝેરી વાળું આપીને સમુદ્રમાં કે પાણીમાં નાખી દીધા હતા. તો એક પ્રકારનો ઓફેન્સ તો એમને કરેલો છે. બીજો આગ લગાડનાર, તો આગ પણ લગાડી હતી. વર્ણાવતની સ્ટોરી બધાને ખ્યાલ છે. ઘાતક હથિયારોથી હુમલો કરનાર, એ પણ હુમલા ઘણી વખત એમના પર કરેલા છે. ચોર, એક ટાઈપના ચોર એટલે શકુની એ ચોરી જ કરી કહેવાય. એક તો છેતરપિંડી કરીને જે પણ બધું એમની જોડેથી પડાવી દીધું, તો એક ટાઈપની ચોરી. જમીન લઈ લેવાની, એ પણ પાંડવોની જમીન જે હતી એ બધી કબજે કરી લીધી હતી. અને છઠ્ઠું કે બીજાની કોઈ પરસ્ત્રીનું અપહરણ કરીએ ને આપણે એને, તો બધાને ખબર છે કે જયારે જુટ્ટુ રમ્યા હતા કે રમ્યા હતા એ વખતે એમનું ચીરહરણ કરવાનો પણ કર્યો હતો પ્રયાસ. બરાબર. તો આ 6 ટાઈપના જે આતતાઈઓ હોય એને શાસ્ત્રો મારી નાખવાના, હણી નાખવાની પરવાનગી આપે છે. આ ભગવાનના જ વર્ડ છે, પણ આપણે અત્યારે લોકશાહીમાં જીવી રહ્યા છે. તો આપણે આ બધું બરાબર છે, જ્ઞાન છે, ડિવાઇન નોલેજ છે, સમજવું જોઈએ. પણ લોકશાહીમાં રહીએ તો આપણે આપણા જે નિયમો, કાયદા, કાનૂન એનું પણ સન્માન રાખવું જોઈએ. બરાબર. એવું નહીં કે પછી અહીંયા તો ઇસ્કોન બેંગલુરુમાં આવું શીખવાડે છે તો જ્યારે આપણને સીધા જ મારી નાખીએ એવું. બરાબર. એ આપણા આગળ વર્ણાશ્રમ આવશે એમાં સમજીશું કે કોને મારવાનું કહ્યું છે અને કોને નહીં મારવાનું. ક્ષત્રિય માટે ધર્મ હતા બધા. ઓકે. તો આગળ જોઈએ કે આપણે જોયું હતું આગળ અલગ અલગ શંખ વાગ્યા હતા. જ્યારે પણ જૂના યુદ્ધ થતા હતા ને તો શંખ વાગે, અને સેનાપતિઓને જે મેઇન યોદ્ધાઓ હોય એ શંખ વગાડે. તો આપણને શ્લોકમાં કહે છે કે આ અલગ અલગ શંખના ફૂંકાવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા એ ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે.
કોના શંખો વાગવાથી? કૃષ્ણ ભગવાનના, અર્જુનજીના, યુધિષ્ઠિરના, જે પાંડવોના જે બધા શંખો હતા એ બધા દિવ્ય શંખો હતા. શંખોના અલગ અલગ નામ પણ આવશે. તમે જેવી રીતે સ્કૂલમાં હોય ને કે થોડુંક વાંચીને પછી થોડુંક હોમવર્ક આવે તો તમે ભગવદ્ ગીતા હોય તો વાંચો અધ્યાય, એમાં અલગ અલગ તમને આવશે શંખોના નામ. એ દિવ્ય શંખોના ધ્વનિ ઉપરથી જ ઘણા બધાને તો જે કૌરવ હતા ને એમને હાર્ટ એટેક આવી ગયા હતા, હૃદય વિદીર્ણ થઈ ગયા, વિખેરી નાખ્યા હતા. બરાબર. તો આગળ જોઈએ કે વિજય ચિહ્નો. કે આપણને ખબર છે ભગવદ્ ગીતા ભલે શીખવા બેઠા હોય આપણને ખબર છે કે મતલબ પેપર ફૂટે એવું છે કે ભગવદ્ ગીતામાં શું થવાનું કે મહાભારતના યુદ્ધમાં શું થયું બધાને જ ખબર છે કે પાંડવ જીત્યા હતા. બરાબર. તો એને જીતવા પાછળના કારણો શું હતા એ આપણે એક એક કરીને જોઈશું. આ પણ તમારી ક્વિઝનો ક્વેશ્ચન છે તો જરાક ધ્યાનથી. અહીંયા જે લિસ્ટ આપેલું છે એ પાંડવોની જીતનું કારણ છે. તો ધર્મક્ષેત્ર. ધર્મક્ષેત્ર એટલે જે જગ્યાએ યુદ્ધ થઈ રહ્યું છે એ જગ્યા. યુદ્ધ કઈ જગ્યાએ થઈ રહ્યું છે? યુદ્ધ કઈ જગ્યાએ થઈ રહ્યું છે? યુક્રેન ના કહેતા, હે ફિલિપાઇન તો એ ના કહેતા, આપણે મહાભારતના યુદ્ધની વાત કરીએ છીએ. યુદ્ધ કઈ જગ્યાએ થયું હતું મહાભારતનું? હરે કૃષ્ણ. હરે સુઈ કૃષ્ણ. ગયા બધા. હરે કૃષ્ણ કુરુક્ષેત્રની પ્રભુ. યુદ્ધભૂમિ પર. કુરુક્ષેત્ર. યસ યસ માતાજી, કુરુક્ષેત્ર એક્ઝેક્ટલી. અત્યારના દિલ્હી હસ્તિનાપુરથી 175 કિલોમીટર, 174. યસ એક્ઝેક્ટલી. એકદમ પ્રિસાઇઝ આપણને ડિસ્ટન્સ આપ્યું છે પ્રભુજી. તો ધર્મક્ષેત્ર હતું કુરુક્ષેત્ર, કે કુરુવંશના વંશજના જે પણ રાજાઓ હતા તે એમને યજ્ઞ કરેલા હતા અને બધા જે પણ ડિવાઇન એક્ટિવિટી હોય એ બધું કરીને એમને વરદાન મળ્યું હતું કે આ જગ્યાએ જે પણ ધર્મ અર્થે કંઈ પણ કામ થશે ને તો એ સક્સેસ થશે. બરાબર. તો મતલબ ભલે ધૃતરાષ્ટ્રને પોતાના સન કે મતલબ એમના કૌરવ પ્રત્યે લગાવ હોય પણ એમને ખબર હતું કે એમના જે કૌરવ હતા એ ધર્મ પ્રત્યે તો નથી, મતલબ અધર્મના રસ્તે છે. તો એમને જે ડર હતો ને આગળ ધર્મક્ષેત્રનો, એ ડર આ હતો કે આ કુરુક્ષેત્રમાં છે અને કુરુક્ષેત્રના માટે તો વરદાન મળેલું છે કે ધર્મ અર્થે જે પણ કામ થશે એનો વિજય થશે. તો વિજયનું કારણ એક એ હતું દિવ્ય રથ. દિવ્ય રથ. રથ કોને આપે તો? અર્જુનજીને અગ્નિદેવે. અગ્નિદેવે આપે તો. ત્રણેય લોકમાંથી કોઈ પણ જગ્યાએ જાય એ રથ વિજયી થઈને આવે એવું વરદાન હતું એમને. બરાબર. તો એ બીજું કારણ હતું વિજયનું. કપિધ્વજ. કપિધ્વજ ધ્વજ દેખાય છે ને તમને? ધ્વજ ઉપર કપી એટલે શું કહેવાય? ગુજરાતી વાનર. વ્યાકરણના ક્લાસ ચાલુ થઈ ગયા. હા, કપી એટલે વાનર. તો કપિધ્વજ. કપિધ્વજ ઉપર હનુમાનજી બિરાજમાન હતા. કેમ બિરાજમાન હતા એની પાછળ પણ એક સ્ટોરી છે મોટી કે હનુમાનજી તો રામ ભગવાનનો યુગ હતો એમાં આવે તો કૃષ્ણ ભગવાનની સ્ટોરીમાં હનુમાનજી ક્યાંથી આવી ગયા? તો બની રહેજો લેવલ 2 માં આપણે ડિસ્કસ કરીશું કે કેવી રીતે આવ્યા. બાકી સ્ટીરિયોનું ને એ બધું જ્ઞાન તો તમારી જોડે હોય જ છે પણ આપણે જોઈશું એને કેવી રીતે આવ્યા. બરાબર. સ્ટોરી છે, બહુ સરસ સ્ટોરી છે. શંખનાદ આપણે આગળ જોયું કે દિવ્ય શંખ હતા. તો દિવ્ય શંખ એમનો દિવ્યતા પ્રદાન કરે તો એ પણ આપણું વિજયનું એક કારણ છે. પછી ગાંડીવ. ગાંડીવ અને પશુપતાસ્ત્ર એ અર્જુનનું જે યુદ્ધના માટેના જે શસ્ત્ર કોને આપ્યા હતા? ગાંડીવ પશુપતાસ્ત્ર શિવ શિવ ભગવાન. શિવજીએ આપ્યું હતું. યસ શિવજીએ. એક્ઝેક્ટલી. શિવજી એમને આપી હતું અને એ પણ એટલું ડિવાઇન હોય કે શિવજીએ પોતે આપેલું છે એમને તો પછી એમાં જોવાનું નહીં આવે. એ પણ એક વિજયનું કારણ હતું. ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એક થોડુંક ટિપિકલ વર્ડ છે. ત્યક્ત જીવિતા મતલબ જે ફર્સ્ટ ટાઈમ ક્લાસ અટેન્ડ કરી રહ્યા હોય એમને કદાચ ખ્યાલ ના હોય પણ સમજવા જેવું છે કે ત્યક્ત જીવિતા શું છે. કેમ કે બીજા બધા જે ચિહ્નો છે ને એ ખબર પડી જાય એવી છે કે શેના માટે છે પણ ત્યક્ત જીવિતા થોડુંક ટિપિકલ છે કે આપણે માની લઈએ કે નેગેટિવ કોઈ માણસ નેગેટિવિટી વાત કરે કે ભાઈ મારી જોડે તો આવું જ થયું, મારી જોડે તો તેવું જ થયું, તો એ ટાઈપનું નેગેટિવ પ્રિડિક્શન કહેવાય ને કે દુર્યોધને શું કીધું હતું સ્ટાર્ટ થતા પહેલા, યુદ્ધ સ્ટાર્ટ થતા પહેલા કે આ બધા જે પણ સૈન્ય જે છે સૈનિકો છે મારા માટે મરવા માટે પણ તૈયાર છે. મતલબ એમને મતલબ નેગેટિવ રીતે કીધું છે. એ પણ એવું કહી શકતો હતો કે આ બધા મને જીતાવવા માટે આવેલા છે. બરાબર.
મતલબ બે વસ્તુ સેમ છે પણ એના ટોનમાં ફરક હોય છે. તો આ ત્યક્ત જીવિતા છે કે નેગેટિવ પ્રિડિક્શન કહીએ ને. મોક્ષદા એકાદશી પણ એક કારણ છે કે એકાદશી તો માધવતિથિ કહેવાય છે. એનો પણ મહિમા આપણે ભક્તિ સદાચારના ક્લાસમાં વધારે ડિસ્કસ કરતા હોય છે. તો એકાદશી એક માધવતિથિ એટલે ભગવાનની તિથિ કહેવાય. એક ભાગ્યલક્ષ્મી, ભાગ્ય એટલે નસીબ, અને ભાગ્યલક્ષ્મી મતલબ જે જ્યાં શ્રી કૃષ્ણ પોતે છે લક્ષ્મીજીના હસબન્ડ કે એમના જે સ્વામી જે પોતે એમની જોડે હતા અર્જુનના સારથી રીતે. તો ભાગ્ય તો એમની સાથે જ હોય. લક જે આપણે લક કહીએ છીએ ને, લક તો ડેફિનેટલી એમની જોડે જ રહેવાનું. તો એ પાંડવો જીતવાના હતા. ઋષિકેશ, ઋષિકેશ એટલે સ્વયં ભગવાન. ભગવાન જેની પાસે હોય. આજકાલ તો ભજન એક બહુ ફેમસ છે સોશિયલ મીડિયામાં કે હમારે સાથ શ્રી રઘુનાથ તો કિસ બાત કી ચિંતા. બરાબર, ભગવાન આપણી સાથે હોય તો કોઈ ટેન્શન જ નથી. જીતવાનું એ મેઇન કારણ તો એ જ છે. બરાબર છે. ઓકે, તો આપણે આગળ જઈને એમને અર્જુનજીએ 1.29 પર આવ્યા કે જ્યારે સેના જોઈ અર્જુનજીએ કે એમાં તો કે મારા ગુરુ છે, આમાં તો મારા પિતામહ છે, તો એમના બોડીમાં કેવા કેવા અસરો થઈ. તો અલગ અલગ અસરો છે આમાં બતાવ્યું કે તાળ કેવી રીતે કે અંગોમાં કંપન એટલે ધ્રુજારી કે ને મોં સુકાઈ ગયું આખું કે હવે શું બોલવું એમ એવી રીતે આખું શરીર મતલબ ધ્રુજવા માંડ્યું. રૂવાડા જે ગૂસ બમ્પ કહીએ ને કે આપણે કઈ પણ મૂવી જોતા હોય કે કઈ કે એકદમ આમ રૂવાડા ઉભા થઈ જાય. એ હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરકી ગયું કે હવે શું કરું શું નહીં કરું. કેમ કે નો ડાઉટ એના યોગ માયામાં મૂકેલા હતા. એમને બધું ખબર જ હતું કે પાર્ષદ છે કૃષ્ણજીના. પણ તો પણ આપણા માટે થઈને એમને મતલબ યોગ માયામાં મુકાયેલા હતા. તો એમના હાથમાંથી ગાંડીવ પણ સરકી ગયું. ત્વચામાં બળતરા, પગમાં થી ઉભા રહેવા માટે અસમર્થ, મતલબ જે બેભાન થઈને પડી જાય કેવી રીતે થાય ને એવી રીતે. મન ચંચળ થવું, મતલબ આ કરું તે કરું 10 પ્રકારના વિચારો આવે કે આ કરું ના કરું એ રીતના. બરાબર, જે અસમંજસ કહેવાય ને એ એવી વિમાસણમાં મુકાઈ ગયા અર્જુનજી. તો એ વિમાસણથી એમને થયું કે હવે યુદ્ધ નથી કરવું. એના 5 કારણો હતા. આ બધું પાછું આ ક્વિઝ મટીરિયલ છે કે અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો કયા. કાલે પૂછીશું આપણે બધાને. બરાબર, કે કયા કારણ જીતના કારણો પૂછીશું, અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો પણ પૂછીશું. તો બધાનું એટેન્શન કેટલું છે ખબર પડશે. બરાબર, તો પહેલું કારણ છે કરુણા. કરુણા માટે 1.28 શ્લોકમાં બતાવેલું છે કે કેવી રીતે કરુણા પાઠ જે કરે છે કે બધાના પોતાના ફેમિલી મેમ્બર્સ માટે કરુણા આવે છે કે હું એમને કેવી રીતે મારું. બરાબર, બીજું છે કોઈ આનંદ નથી કે મતલબ કે મારા બધાના કે ફેમિલી વાળા જ મારી નાખવું તો પછી કે મતલબ શેનો આનંદ. પછી આપણે અત્યારે કઈ હોય તો આનંદ શેમાં આવે કે હું તો મોટી કાર લાવ્યો, આજુબાજુ વાળાને બતાવે, પેંડા વેચવા જાય કે કઈ પણ વસ્તુ નવા લાવે તો મતલબ શો ઓફ કરવાનો આનંદ હોય બધાને. આજુબાજુનું આપવા વાળું જ કોઈ નહીં હોય તો શેનો આનંદ, કશું જ નહીં. બરાબર, પાપ. તો પાપનો ભય કોને હોય? જે ભક્ત હોય એને થાય. બાકી ભક્ત જે ના હોય એમને તો પાપને કોઈ મતલબ અઢળક પાપ પર પાપ કર્યા જ જતા હોય છે બધા. કૌટુંબિક પરંપરાઓ કે યુદ્ધમાં આવનારા બધા વડીલોને બધા મતલબ હણાઈ જશે તો પછી એમના છોકરાઓનું શું, એમની પરંપરામાં મતલબ એ જે આપણે જ્ઞાનનું સિંચન કરતા હોય ને વડીલો, એ કેવી રીતે થશે. અને અનિર્ણયકતા કે શું કરવું શું ના કરવું. એ આપણે 2.6 નો છે એકચ્યુઅલી, પણ આપણે આને સાથે કવર કરી દેતા હોઈએ તો એ 2.6 માં આપણને ખબર પડશે અનિર્ણયકતા વિશે. તો આ 5 કારણ હતા કે યુદ્ધ ના કરવું એના માટે એ વિમાસણમાં મુકાયા હતા, વિષાદમાં મુકાયા હતા. બરાબર, જરાક ડીપમાં જોઈએ આપણે કરુણા. તો 28 શ્લોકમાં શું કહે છે કે અર્જુને કહ્યું મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓ મારી સામે આવી લડાઈ ભાવનામાં હાજર છે. હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. જેમ આગળ જોયું ને આપણે કે કેવા કેવા લક્ષણો દેખાતા હતા. તો બધા ફેમિલી વાળાને જોઈને એમને દયા આવે છે. કરુણા એટલે દયા, કે એમની સામે કેમનું વળવું. બરાબર, આનંદ નથી. તો આનંદ નથી માં કેવી રીતે કહે છે કે
આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાથી કોઈ કેવી રીતે કલ્યાણ પ્રાપ્ત થઈ શકે છે એ હું જોઈ શકતો નથી. હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ પણ વિજય, રાજ્ય કે સુખની ઈચ્છા પણ રાખતો નથી. આ બધું મળી ગયા પછી બી માની લો કે આખું હસ્તિનાપુર ને બધું મળ્યા પછી પણ કે મારા વાળા જ નહીં હોય તો હું કેવી રીતે આનંદ રાખીશ? બરાબર. કોઈની જોડે આનંદ શેર કરવા માટે કોઈક તો હોવું જોઈએ ને. કોઈ જ નહીં હોય તો કેવી રીતે કરીશું? તો એ આનંદ નું કારણ થઈ ગયું પાપ. પાપ માટે શું કે છે કે જો આપણે આવા આક્રમણકારીઓને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે, મતલબ આપણને પાપ લાગશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ, અને આપણે આ પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીએ? બરાબર. તો આમાં કે છે કે બધાને મારીને કે પાપ જ વળવાનું હોય તો પછી આપણે શું કરવા મારવા જોઈએ? બધા સગાને મારીને શું કરવા ખુશ થવું જોઈએ? અને આગળ એમ પણ કહેશે કે આ બધાને છોડીને કે હું વનમાં જતો રહીશ. એ પણ અનિર્ણયકતા એમનામાં આવે છે. બરાબર. તો કૌટુંબિક પરંપરાઓમાં શું કે છે એના માટે કહે છે કે રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે, અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. જેમ કે આગળ જોયું ને કે ફેમિલીમાં જે સંસ્કારોનું સિંચન કરવા વાળા જ નહીં રહે તો પછી તમે કૌટુંબિક પરંપરાઓ જે છે આપણે કે પિંડદાન કરવાની કે આપણે જે બધું શ્રાદ્ધ અને બધું હમણાં જ ગયું તો કે બધું આ બધું વિધિઓ બધું કોઈ નહીં કરે, કોઈ શીખવાડે જ નહીં તો કોઈ કેવી રીતે કરશે? આ બધી પરંપરાઓ ધીરે ધીરે નાશ થશે તો સમાજ આખું ખોટા રસ્તે વળી જશે. તો એ બધું પણ એના વિચારતા હતા. બરાબર. અને છેલ્લું એક હતું અનિર્ણયકતા. એક કાલના અધ્યાયનું છે પણ આમાં આપણે કવર કરી દઈએ છીએ કે એક સાથે 5 કમ્પાઈલ થઈ જાય એટલે કે ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતાવું. બરાબર. કે આપણે હારી જઈએ કે એમને મારી નાખીએ, કઈ ખબર નથી પડતી કે શું કરવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો તે આપણે જીવનની પરવા ન કરવી જોઈએ. તે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા છે, મતલબ કે અમને મારવા કે નહીં મારવા કઈ ખબર જ નથી પડતી એમ. અનિર્ણયકતા, મતલબ નિર્ણય નથી લઈ શકતા શું કરવું એ. બરાબર. તો આ 5 કારણો હતા યુદ્ધ ના કરવાના. તો આપણે કોઈને સ્ક્રીનશોટ લેવો તો હું હજી એક વખત સ્લાઇડ શેર કરું છું, લઈ લેજો. કાલે પૂછીશું 5 કારણો અને જીતના 10 ચિહ્નો. તો આ 5 કારણો હતા, અને આ 5 કારણો જે આપણી જે રિયલ લાઈફમાં જે પણ હોય ને અત્યારે પણ આપણે જીવીએ છીએ ને તો આ આડીને આડકતરી રીતે આ બધું જ આપણને નડતું હોય છે. કે અનિર્ણયકતા તો ઘણી વખત આપણને થતું હોય કે કંઈ પણ સિલેક્શન આવે કે આ ચૂઝ કરવું, મતલબ આ જોબમાં જવું તે જોબમાં જવું તો કાંઈ ખબર નથી પડતી હતી. કે કૌટુંબિક પરંપરા કે ઘરમાં જ મતલબ કોઈને કહેવાનું હોય તો મતલબ ઘરમાં કેવી રીતે કહેવાનું કે આ તો મારા જ છે, તો કરુણા, દયા, તો બધું સેમ આપણને કોરિલેટ કરતી વસ્તુઓ છે. બરાબર. તો પહેલા ચેપ્ટરનો ટેક હવે આ જ હતો બેઝિકલી તો કે શું શું આપણે મેઇન જોયું, રિવાઇઝ કરીએ તો પહેલું તો અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો, યુદ્ધના મતલબ જે જીતના 10 કારણો હતા, પછી દિવ્ય સંઘ હતા, અને ધૃતરાષ્ટ્રની અને દુર્યોધનની માનસિકતા અને દુર્યોધનની રાજકીય નીતિ. આટલું આપણે પહેલા અધ્યાયમાં કવર કર્યું. પહેલું અધ્યાયમાં વધારે તર્કશાસ્ત્ર વધારે કંઈ નથી પણ જે હતું એ આપણે કવર કરી દીધું. અને કાલથી આપણે આ બધા ક્વેશ્ચન કૃષ્ણ ભગવાન સામે આવશે તો ભગવાનના શ્રી મુખેથી એમની વાણીનું આપણે આસ્વાદન કાલના અધ્યાયથી સ્ટાર્ટ કરીશું. તો આજનો અધ્યાય અહીંયા પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૃંદ કી જય, શ્રી પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. 10 મિનિટ તમારી વધારે વિધિ છે. મેં ટ્રાય કર્યો છે, મેં બહુ ભગાવવાનો પણ આઈ ટ્રાઈડ માય બેસ્ટ, તો પણ 10 મિનિટ તો વધારે થઈ જ ગઈ છે.